ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું નાસ્તા માટે કે સાંજ માટે એકદમ ઝટપટ બની જાય તેવા નવા ક્રિસ્પી ભજીયા અને સાથે ખાવાની મજા પડી જાય તેવી ટામેટાની ટેસ્ટી અને ચટપટી ચટણી બનાવીશું। તો આ ભજીયા એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે અને લાંબા સમય સુધી ક્રિસ્પી રહેશે અને બહુ જ ટેસ્ટી લાગશે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન તમને મળતા રહેશે। તો ભજીયા બનાવવા માટે મેં અહીંયા 20 થી 25 જેટલા પાલકના ફ્રેશ પાન લઈ લીધા છે અને સાથે 2 કાચા બટેટા લઈ લીધા છે। તો આ ભજીયા બનાવવામાં આપણે બટેટાનો યુઝ પણ કરીશું। તો પાલકને મેં એકદમ સારી રીતે ધોઈને કોરો કરી લીધો છે। હવે બધા જ પાલકને આપણે આ રીતે પકડીને એકદમ ઝીણા ઝીણા પતલી પતલી સ્લાઇસમાં છરીથી કટ કરી લઈશું। તો બિલકુલ આ જ રીતે તમારે પાલકને એકદમ પતલો અને ઊભી સ્લાઇસમાં કટ કરી લેવાનો છે અને પાલકમાં તમારું પાણી ના હોય તેનું ખાસ ધ્યાન રાખવાનું છે। તો આ જ રીતે આપણે બધા પાલકને કટ કરી લઈશું અને કટ થઈ જાય એટલે હવે બધા પાલકને આપણે બાઉલમાં ઉમેરી દઈશું અને હવે જે બટેટા લીધા હતા તેની પણ છાલ નીકાળીને મેં એકદમ સારી રીતે વોશ કરી લીધા છે। તો જે મોટું ખમણ હોય તેનાથી આપણે બંને બટેટાને આ રીતે ખમણી લઈશું। તમારે જે મોટું ખમણ હોય તેનો જ યુઝ કરવાનો છે। જો તમે નાના ખમણથી કરશો તો બટેટામાંથી બહુ બધું પાણી રિલીઝ થશે। તો હવે બટેટા પણ આ રીતે ખમણાઈ જાય એટલે આપણે તેને પાલકમાં ઉમેરી દઈશું અને હવે તેમાં ઉપરથી 1/4 કપ જેટલા ફ્રેશ ઝીણા સમારેલા ધાણા ઉમેરીશું। તો ધાણા આ રીતે વધારે ઉમેરીશું એટલે તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે। ધાણાને પણ મેં એકદમ સારી રીતે ધોઈને સાફ કરી લીધા હતા। સાથે 2 થી 3 તીખા હોય તેવા લીલા મરચાં ઉમેરીશું। અડધી ટીસ્પૂન આદુની પેસ્ટ ઉમેરીશું। 1/4 ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અડધી ટીસ્પૂન જેટલો અજમો ઉમેરીશું। 2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું। તો તલથી આપણા ભજીયામાં બહુ સારો એવો ટેસ્ટ આવશે। 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરીશું। 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરીશું। જો તમે લીલા મરચાંનો ઉપયોગ વધારે કરો તો લાલ મરચું પાવડર તમે ઓછું પણ નાખી શકો છો। હવે તેમાં 2 ટીસ્પૂન ધાણા પાવડર ઉમેરીશું। અડધી ટીસ્પૂન હળદર ઉમેરીશું અને હવે તેમાં 2 થી 3 સૂકા નારિયેળનું ખમણ ઉમેરીશું। તો નારિયેળથી આપણા ભજીયા ક્રિસ્પી થશે। હવે તેમાં 4 થી 5 ચમચી જેટલો ચોખાનો લોટ ઉમેરીશું। તો ચોખાના લોટથી આપણા ભજીયા ઉપરથી એકદમ સરસ ક્રિસ્પી બનશે। પણ જો તમારા ઘરમાં ના હોય તો તમે તેની જગ્યાએ કોર્નફ્લોર પણ વાપરી શકો છો। હવે 6 થી 7 ચમચી જેટલો બેસન ચણાનો લોટ ઉમેરી દઈશું। તો આ ભજીયામાં આપણે લોટનું પ્રમાણ એકદમ ઓછું જ રાખવાનું છે। હવે બધી વસ્તુને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું। તો થોડીક જ વારમાં આપણે આ રીતે મિક્સ કરીશું એટલે પાલક અને બટેટામાંથી તેનું નેચરલી પાણી રિલીઝ થશે અને આ ભજીયાનું બેટર બનાવવામાં આપણે પાણીનો યુઝ બિલકુલ પણ નથી કરવાનો। તો આપણો બધો જ લોટ પાલક અને બટેટા સાથે એકદમ સારી રીતે કોટ થઈ જાય એ રીતે મિક્સ કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો અમે બધા જ લોટ અને મસાલાને એકદમ સારી રીતે મસળીને મિક્સ કરી લીધું છે। તો તમે આ રીતે થોડી વાર માટે મસળીને તેને 5-1 મિનિટ જેવું સાઈડ ઉપર રાખશો એટલે તમારું એકદમ પરફેક્ટ એવું ભજીયાનું બેટર બની જશે। પણ જો તમારા બેટરમાં પાણીનો ભાગ વધારે પડતો હોય તો તમે તેમાં 2 ટીસ્પૂન જેટલો ચોખાનો લોટ અને 2 ટીસ્પૂન જેટલો બેસનનો લોટ ઉમેરીને આ રીતે મસળી લેશો એટલે પરફેક્ટ તમારું ખીરું તૈયાર થઈ જશે। અને જો તમને લાગતું હોય કે તમારું ખીરું વધારે પડતું કઠણ છે તો તમે તેમાં ઉપરથી 1 થી 2 ટીસ્પૂન જેટલું પાણી છાંટીને તેને એકદમ સારી રીતે મિક્સ કરી લેજો। તો તમે જોઈ શકો છો આપણે બેટરને આ રીતે હાથ ઉપર લઈએ તો આ રીતે ભજીયાનો શેપ બને છે। આપણે ક્રિસ્પી ભજીયા બનાવીએ છીએ એટલે તમારું ખીરું આ રીતનું હોવું જોઈએ। આ ભજીયા પ્રોપર ગોળ શેપમાં નથી હોતા એટલે તમે આ રીતે ખીરું બનાવશો તો એકદમ પરફેક્ટ બનશે। તો હવે આપણે બધા જ ભજીયાને આ રીતે તળી લઈશું।
તો તેલ ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું અને હવે આપણે આ રીતે હાથ ઉપર થોડું ખીરું લઈશું અને બધા જ ભજીયાને તેલમાં ઉમેરીશું. તો બિલકુલ આ જ રીતે થોડું થોડું ખીરું હાથમાં લેતા જઈશું અને ભજીયા તેલમાં ઉમેરતા જઈશું. તમારે ખાસ તેલ ગરમ થઈ જાય એટલે ગેસની આંચ મીડિયમ જ રાખવાની છે અને મીડિયમ ગેસની ફ્લેમ પર જ ભજીયાને તમારે તળવાના છે. જો તમે હાઈ ગેસની ફ્લેમ પર ભજીયા તળશો તો ઉપરથી ક્રિસ્પી થઈ જશે અને અંદરથી કાચા રહેશે, અને જો વધારે પડતી લો ગેસની ફ્લેમ પર તળશો તો તમારા ભજીયા ઓઇલી બનશે. તો આ જ રીતે મીડિયમ ગેસની ફ્લેમ પર એકવારમાં જેટલા ભજીયા જાય એટલા આપણે કઢાઈમાં ઉમેરી દઈશું. અને હવે 1 મિનિટ જેવું આપણે ભજીયાને તળાવા દઈશું અને 1 મિનિટ જેવું થઈ જાય એટલે હવે ઝારાથી તેને પલટી દઈશું. અને આ જ રીતે અલટી પલટીને આપણા બધા જ ભજીયા ઉપરથી ક્રિસ્પી અને બ્રાઉન કલર જેવા થાય ત્યાં સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર તળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ ભજીયામાં આ રીતે બ્રાઉન કલર આવી ગયો છે અને ઉપરથી ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને પ્લેટમાં નીકાળી લઈશું અને આ જ રીતે આપણે બીજા બાકીના ભજીયા પણ તળીને તૈયાર કરી લઈશું. જેમ જેમ આપણે ભજીયા તળતા જઈશું તેમ તેમ બેટર થોડુંક ઢીલું થશે એટલે પ્રોપર તમારા આ રીતના ભજીયા બનીને તૈયાર થશે. તો આ જ રીતે મેં બીજા ભજીયાને પણ તળી લીધા છે અને તમે જોઈ શકો છો ઉપરથી એકદમ સરસ એવા ક્રિસ્પી થઈ ગયા છે. તો હવે તેને પણ પ્લેટમાં નીકાળી લઈશું અને ભજીયા સાથે ખાવાની મજા પડી જાય તેવી ટામેટાની ચટણી બનાવી લઈશું. તો તેના માટે ગેસ ઉપર પેન રાખીશું અને તેમાં 2 ટીસ્પૂન જેટલું તેલ ઉમેરીશું. તેલ ગરમ થઈ જાય એટલે 4 થી 5 લસણની કળી ઉમેરીશું અને હલકું તેને સાતળી લઈશું. હવે તેમાં 4 થી 5 આ રીતે ઝીણા કટ કરેલા ટામેટા ઉમેરીશું, મિક્સ કરીશું અને લગભગ 1 મિનિટ જેવું તેને સાતળી લઈશું. હવે તેમાં અડધી ટીસ્પૂન કે પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું એટલે આપણા ટામેટા જલ્દીથી સોફ્ટ થઈ જશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણા ટામેટા હલકા એવા સોફ્ટ થાય ત્યાં સુધી તેને મીડિયમ ગેસની ફ્લેમ પર સાતળી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા ટામેટા આ રીતે હલકા એવા સોફ્ટ થઈ ગયા છે. તો હવે તેમાં 4 થી 5 આ રીતે સૂકા લાલ મરચાં ઉમેરીશું. તમારા ઘરમાં તીખાશ જે રીતની ખવાતી હોય તમે મરચાં એ રીતે ઉમેરી શકો છો અને તેને પણ હલકું સાતળી લઈશું. તો મરચાં તમારે આ રીતે ટામેટા હલકા સોફ્ટ થઈ જાય ત્યાર પછી જ ઉમેરવાના છે. અને હવે આ રીતે મરચાં સતળાઈ જાય એટલે તેમાં 3 થી 4 આંબલીના ટુકડા ઉમેરીશું, મિક્સ કરીશું અને તેને પણ 1 મિનિટ જેવું સાતળી લઈશું. અને હવે ગેસની આંચ બંધ કરી દઈશું અને ઉપરથી 2 ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું. તો ખાંડની જગ્યાએ તમે ગોળ પણ વાપરી શકો છો. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને આપણા ટામેટા હલકા એવા ઠંડા થાય ત્યાં સુધી તેને રેસ્ટ આપીશું. ટામેટા ઠંડા થઈ જાય એટલે હવે બધા જ ટામેટાને આપણે મિક્સર જારમાં ઉમેરી દઈશું અને ચટણી પીસીને તૈયાર કરી લઈશું. આ રીતે ચટણી પીસાઈ જાય એટલે હવે તેમાં થોડાક ધાણા ઉમેરીશું અને 1 થી 2 વાર પલ્સ કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો આપણી એકદમ ટેસ્ટી અને ચટપટી એવી ટામેટાની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો અહીંયા તમે જોઈ શકો છો આપણા બધા જ ભજીયા એકદમ સરસ એવા ક્રિસ્પી બનીને તૈયાર થયા છે. અને સાથે તમે આ રીતે ટામેટાની ટેસ્ટી અને ચટપટી ચટણી બનાવશો તો ભજીયા સાથે ખાવાની બહુ જ મજા પડી જશે. તો તમે ક્યારે આ રીતે ક્રિસ્પી નવા ભજીયા અને ટામેટાની ચટણી ઘરે ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી લાગશે અને એકદમ ઓછા સમયમાં બનીને તૈયાર થઈ જશે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવે. થેન્ક યુ ફોર વોચિંગ.